જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો તીર સમાચાર. વાત કરીશું આજે રાજ્યમાં લેવાયેલ જીપીએસસી વર્ગ 3ની પરીક્ષાની. તો રાજ્યમાં આજે ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ 3ની પરીક્ષા યોજાઈ, જેમાં છોટાઉદેપુર જિલ્લાના 18 કેન્દ્ર ઉપર શાંતિપૂર્ણ માહોલમાં નિર્વિવાદ આ પરીક્ષા સંપન્ન થઈ છે. આજે રાજ્યભરમાં ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ 3ની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાઓમાં મળી કુલ 18 પરીક્ષા કેન્દ્ર ખાતે આ પરીક્ષા માટેનું આયોગ દ્વારા સુચારું આયોજન કરાતા પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં નિર્વિવાદ સંપન્ન થઈ છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા સાથે પરીક્ષા કેન્દ્રો ઉપર આરોગ્ય વિભાગની ટીમો પણ તૈનાત રાખવામાં આવી હતી. આ પરીક્ષા માટે છોટાઉદેપુર જિલ્લામાં નોંધાયેલ કુલ 4,682 ઉમેદવારો પૈકી 2,810 ઉમેદવારો હાજર રહ્યા હતા અને પરીક્ષા આપી હતી. પરીક્ષા આપી બહાર આવેલ ઉમેદવારોએ પરીક્ષાને લઈ પોતાની પ્રતિક્રિયા આપી હતી. મારું નામ રાઠવા સાજનભાઈ અશોકભાઈ છે. હું ગોધરા ટ્રેનિંગમાં પોલીસ ટ્રેનિંગમાં છું. હું ડીવાયએસપીનું પેપર આપવા આવ્યો હું. પેપર સારું હતું સાહેબ, સારા વિધાનવાળા પેપર સારું હતું. શું આશા અપેક્ષા છે? એમ હવે એવું નહીં કહી શકાય, પણ પેપર સારું હતું સાહેબ મારા મંતવ્ય પ્રમાણે. મારું નામ અવિનાશભાઈ વિનુભાઈ નાયકા છે. હું બોડેલીનો રહેવાસી છું અને આજનું જે પેપર હતું એ ડેપ્યુટી સેક્શન ઓફિસર અને ડેપ્યુટન ઓફિસર મામલતદારનું હતું અને આ પેપર સરવાળે સારું રહ્યું. શું આશા? આશા છે કે સારી રીતે પાસ થઈ જવાય. બોલ. મારું નામ રાઠવા સંદીપભાઈ હસમુખભાઈ છે. મારું ગામ વસલીભી છે, તાલુકો જિલ્લો છોટાઉદેપુર છું. હું નાયબ મામલતદાર ક્લાસ 3ની એક્ઝામ આપેલો, ડીવાયએસઓની એક્ઝામ આપેલો આવેલો છોટાઉદેપુર એસએફ સ્કૂલમાં. અત્યારે હું એમએસડબલ્યુ કરું છું અને પેપર તો એમ સારું હતું, પણ વિધાન વાક્યો થોડું ઘણું હતું. એટલા મેરિટ પર આધારે છે કે કેવું પેપર જાય છે એના પર આધારે છે. અને આશા રાખું છું કે પેપર સારું જેલું છે તો મેરિટ આધાર રાખું છું કે હું પાસ થઈ શકું છું. હું આજે એસએફ હાઈ સ્કૂલની અંદર મારું જે કેન્દ્ર હતું ત્યાં આગળ એક્ઝામ આપેલો હતો. મને ઇઝી પેપરની બાબતમાં વાત કરું તો પેપર મને ઇઝી ટુ મોડરેટ લેવલનું લાગ્યું છે. ના તો મતલબ વધારે એકદમ હાર્ડ બી નહોતું, ઠીક ઠીક એવરેજ લેવલનું હતું. અને ક્લાસ 3 જે લેવલનું હતું ને એ જ લેવલનું હતું. જ્યારે દિનેશ દાસ સાહેબની અંદર છે ને જે ક્લાસ 3 સુપર ક્લાસ 3 લેવલનું હતું ને, જે એક્ઝામની જે પેટર્ન હતી ને એ પેટર્નથી ખાસું નીચું મને ગયેલું એવું પેપર લાગ્યું છે. આ મારો પર્સનલ અંગત મંતવ્ય છે. બધા લોકો ડિફર કરી શકે છે આની અંદર, પણ મને આ પ્રમાણે પેપર લાગ્યું છે. મારી આશા એ છે જે નવા જે ચેરમેન બન્યા છે એમની સાથે, કે થોડું પેપરનું લેવલ થોડું જે સ્ટાન્ડર્ડ જાય. અને જે સ્ટાન્ડર્ડ જવાનાથી મતલબ શું થશે કે એક પ્રિપેરેશનની અંદર જે અંદરનું જે એક લેવલ આપણું બનશે, જે એક વ્યક્તિત્વ કેળવાય ને એ બહુ મહત્ત્વનું છે. એ વ્યક્તિત્વની જરૂર છે. આ જે પેપર અત્યારે જે નીકળે છે ને એ પેપરની અંદર મારું પર્સનલ અંગત માનવું છે કે એમાં ફેક્ચ્યુઅલ ડેટા વધારે એડ કરવામાં આવી રહ્યા છે, તો એને એનાલિસિસ બેઝ પર પેપર નીકળે એવું મારું વધારે અંગત મંતવ્ય છે આ બાબતમાં. મારી આશા છે, મારું 70% જેટલું સારું ગયું છે હું કહી શકીશ. હવે દેખીએ આગળ નેક્સ્ટ શું થાય છે. હાલ હું ઓફિસ આસિસ્ટન્ટ તરીકે ગાંધીનગરમાં જોબ કરું છું. હાલની મારી ઓફિસ આસિસ્ટન્ટ તરીકે મારી પોસ્ટ છે. હાલ રાઠવા સતીશ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો.